हेलो स्टूडेंट, द नेक्स्ट लेक्चर ऑफ द कॉम्प्लेक्स नंबर, पेपर नंबर 106, कोशी रीमन इक्वेशन नो आपणे कार्टेशियन फॉर्म में एनु प्रूफ जोईधु। हवे कोशी रीमन इक्वेशन नो आपणे पोलर फॉर्म में एनु प्रूफ जोईए। पोलर फॉर्म, लेट W इज इक्वल टू एफ ऑफ झेड, एफ ऑफ झेड इज इक्वल टू W इज फंक्शन ऑफ यू एंड वी, सो W इज इक्वल टू यू प्लस आयोटा वी, एंड यू इज फंक्शन ऑफ एक्स एंड वाई, वी इज फंक्शन ऑफ एक्स एंड वाई। बी एनालिटिक फंक्शन, W आपने अहीं आपेलू छे एनालिटिक फंक्शन, इफ आर थीटा बी द पोलर कोऑर्डिनेट्स ऑफ अ पॉइंट हुज कार्टेशियन कोऑर्डिनेट्स आर एक्स एंड वाई, then z is equal to x plus iota y is equal to in polar form r into e raised to iota theta, e raised to iota theta is equal to cos theta plus iota sin theta। હવે અહીંયા જે આપણે ફંક્શન આપેલું છે એને આપણે કાર્ટેશિયન માંથી પોલર ફોર્મ માં કન્વર્ટ કરીએ તો u ઓફ xy છે તો લખી શકાય u ઓફ r theta प्लस आयोटा वी ऑफ आर थीटा इज इक्वल टू एफ ऑफ झेड, एंड झेड नी वेल्यू अपने मड़ी आर इंटू ई रेस टू आयोटा थीटा। आने इक्वेशन नंबर आपणे 1 आपीए। डिफरेंशिएटिंग इक्वेशन 1 पार्शली विथ रिस्पेक्ट टू आर, डिफरेंशिएटिंग इक्वेशन 1 विथ रिस्पेक्ट टू आर, वी गेट डेल यू बाय डेल आर प्लस आयोटा डेल वी बाय डेल आर इज इक्वल टू डेरिवेटिव ऑफ एफ ऑफ झेड, एंड झेड इज इक्वल टू आर इंटू ई रेस टू आई थीटा। सो एफ डेरिवेटिव ऑफ एफ, एफ इज फंक्शन ऑफ आर एंड थीटा, सो आर इंटू ई रेस टू आई थीटा नो डेरिवेटिव, आर नो डेरिवेटिव 1 थाय, अने ई रेस टू आई थीटा नो ई रेस टू आई थीटा कॉन्स्टंट आवशे। सो डेल यू बाय डेल आर प्लस आयोटा डेल वी बाय डेल आर इज इक्वल टू एफ डेश ऑफ आर इंटू ई रेस टू आई थीटा इंटू ई रेस टू थीटा, ई रेस टू आई थीटा। नाउ अगेन डिफरेंशिएटिंग इक्वेशन 1 पार्शली विथ रिस्पेक्ट टू थीटा, सो डेल यू बाय डेल थीटा प्लस आयोटा डेल वी बाय डेल थीटा प्लस सॉरी इक्वल टू एफ डेश, एफ नो फंक्शन नो डेरिवेटिव एफ डेश आप लखशो, एने सिम्बोल में लखी एफ डेश ऑफ आर इंटू ई रेस टू आई थीटा। हवे आर इंटू ई रेस टू आई थीटा नो डिफरेंशिएटिंग करी आपणे विथ रिस्पेक्ट टू थीटा तो आपने मळे आर कॉन्स्टंट ई रेस टू आई थीटा नो ઈ રેસ ટુ આઈ થીટા ડેરિવેટિવ ઈ રેસ ટુ આઈ થીટા, અને આઈ થીટાનું ડેરિવેટિવ આઈ, સો આઈ ઇન્ટુ આર ઇન્ટુ એફ ડેશ ઓફ આર ઇન્ટુ ઈ રેસ ટુ આઈ થીટા ઇન્ટુ ઈ રેસ ટુ આઈ થીટા। હવે અહીંયા ફ્રોમ ઇક્વેશન 2, from equation 2 f dash of r into e raised to i theta into e raised to i theta value apne mare del u by del r plus iota del v by del r this value into I into r। Now इक्वेटिंग रियल एंड इमेजनरी पार्ट ऑफ दिस इक्वेशन, आ इक्वेशन आपणे सीम्प्लिफाई करी अने रियल अने इमेजनरी पार्ट आपणे सरखावशुं, तो डेल यू बाय डेल थीटा प्लस आयोटा डेल वी बाय डेल थीटा इज इक्वल टू आई आर इंटू डेल यू बाय डेल आर प्लस आयोटा इंटू आयोटा, आयोटा स्क्वेर,
I square is equal to minus 1, so minus sign r into del u by del r. This is real part of the left hand side and this is real part of right hand side. So del u by del theta is equal to minus r del v by del r, and imaginary part del v by del theta is equal to r del u by del r. So del u by del r is equal to r abajo se to 1 upon r into del v by del theta, and del v by del r is equal to minus 1 upon r minus r abajo se to 1 upon r minus 1 upon r into del u by del theta. This is the CR equation in polar form. Now using this equation we solve this function which is analytic or not. So example, using polar form of CR equation, verify whether the function f of z is equal to z raised to 5 by 2 is analytic or not. Here we have the function f of z is equal to z raised to 5 by 2. So f of z is equal to z ni value apde polar form mo ke r into e raised to I theta raised to 5 by 2. So r raised to 5 by 2 into e raised to I theta raised to 5 by 2. But e raised to I theta is equal to cos theta plus iota sin theta. So cos theta plus iota sin theta raised to 5 by 2. By de Moivre's theorem no use kari apde ahiya to apde lakhi shake cos theta plus iota sin theta raised to n hoy to ne lakhi shakai cos n theta plus iota sin n theta. So cos 5 by 2 into theta plus iota sin 5 by 2 into theta. હવે real part અને imaginary part ને આપણે અલગ અલગ લખીએ તો આને આપણે real part કહીએ plus iota સાથેનો ભાગ છે અને imaginary part કહીએ. તો this is u and this is v because f of z is equal to u plus iota v. So u is equal to r raised to 5 by 2 into cos 5 by 2 theta plus and v is equal to r raised to 5 by 2 r raised to 5 by 2 into sine 5 by 2 into theta. Now derive the partial derivative of u and v. U r is equal to 5 by 2 into r raised to 3 by 2 into cos 5 by 2 theta. U theta મેળવ્યા del u by del r મેળવ્યા del u by del theta del v by del r and del v by del theta મેળવી અને આપણે આ કન્ડિશન માં પુટ કરશું ur ની વેલ્યુ જે આપેલ છે આપણે ur ની વેલ્યુ 5 by 2 into r raised to 3 by 2 into cos 5 by 2 theta is equal to operation lavanche is equal to apne mase 1 upon r v theta. Away v theta j model apne apelach apne v theta del v by del theta any value 5 by 2 into r raised to 5 by 2 into cos 5 by 2 theta. To away v theta upon r kari apne. તો 5 by r raised to 5 by 2 minus 1 થશે અને 5 by 2 minus 1 થાય એટલે 3 by 2. So this is equal to ur is equal to 1 upon r v theta and v theta is equal to minus r into u theta is equal to minus r into vr. U theta પહેલા છે આપણે અહીંયા minus 5 by 2 r raised to 5 by 2 into sine 5 by 2 theta.
वी आर ની વેલ્યુ અહીંયા આપણે આપેલી છે, મેળવેલી છે આપણે, એને માઇનસ આર વડે મલ્ટીપ્લાય કરીએ તો માઇનસ, અને આર વડે મલ્ટીપ્લાય કરીએ તો 3/2 + 1 એટલે માઇનસ 5/2 આર રેઝ ટુ 5/2 સાઇન 5/2 થીટા. સો બોથ આર ઇક્વલ મળશે, હેન્સ ધ એફ ઓફ ઝેડ ઇઝ એનાલિટિક ફંક્શન. નાઉ એક્ઝામ્પલ, ડિટરમાઇન એ બી સી એન્ડ ડી સો ધેટ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ એ એક્સ વાય પ્લસ બી વાય સ્ક્વેર પ્લસ આયોટા સી ઇન્ટુ એક્સ સ્ક્વેર પ્લસ ડી ઇન્ટુ એક્સ વાય પ્લસ વાય સ્ક્વેર ઇઝ એનાલિટિક. હવે આપણે આ જે એક્ઝામ્પલ આપેલો છે એને આપણે એફ ફંક્શન આપેલું છે એનાલિટિક, એનાલિટિક આપેલું હોય તો આપણે ફંક્શન એનાલિટિક હોય તો સીઆર ઇક્વેશન સેટિસ્ફાઈડ થાય. સો યુ એક્સ ઇઝ ઇક્વલ ટુ વી વાય એન્ડ યુ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ વી એક્સ, આ કન્ડિશનનો યુઝ કરશું આપણે એટલે આપણને એ બી સી અને ડીની વેલ્યુ મળી જશે હોમવર્કમાં છે. અને આ કાર્તેશિયન ફોર્મ માટેનો એક્ઝામ્પલ છે એટલે કાર્તેશિયન ફોર્મવાળું સીઆર ઇક્વેશનનો યુઝ કરવાનો. નાઉ ફાઇન્ડ ધ વેલ્યુ પી સચ દેટ ધ ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર ઇન્ટુ કોસ 2θ પ્લસ આયોટા આર સ્ક્વેર ઇન્ટુ સાઇન પી થીટા ઇઝ એનાલિટિક. આ ફંક્શન આપણે એનાલિટિક આપેલું છે અને વેલ્યુ આપણે પીની વેલ્યુ મેળવવાની છે. તો આ જે ફંક્શન આપેલું છે કયા ફોર્મમાં છે, તો કે આર અને થીટાના ફોર્મમાં છે, મીન્સ પોલાર ફોર્મમાં છે. સોલ્યુશન એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ યુ ઓફ આર થીટા પ્લસ આયોટા વી ઓફ આર થીટા, ધેન યુ ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર કોસ 2θ એન્ડ વી ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર પી આર સ્ક્વેર સાઇન પી થીટા. નાવ ડેલ યુ બાય ડેલ આર મેળવીએ તો આરની ડિફરન્શિએટિંગ પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ આર મેળવીએ તો આર સ્ક્વેરનું ડેરિવેટિવ પાર્શિયલી થાય 2r ઇન્ટુ કોસ થીટા કોન્સ્ટન્ટ. ડેલ યુ બાય ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર ઇઝ કોન્સ્ટન્ટ અને સાઇન 2θનું ડેરિવેટિવ માઇનસ સાઇન 2θ અને 2θનું ડેરિવેટિવ 2. હવે વી ઇઝ ઇક્વલ ટુ આર સ્ક્વેર સાઇન પી થીટા, તો એનું પહેલાં આપણે ડેરિવેટિવ મેળવીએ પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ આર. સો આર સ્ક્વેરનું ડેરિવેટિવ 2 ઇન્ટુ આર અને સાઇન પી થીટા કોન્સ્ટન્ટ. હવે વીનું ડેરિવેટિવ મેળવીએ વિથ રિસ્પેક્ટ ટુ થીટા, સો આર સ્ક્વેર ઇઝ કોન્સ્ટન્ટ, સાઇન પી થીટાનું ડેરિવેટિવ કોસ પી થીટા અને પી થીટાનું ડેરિવેટિવ પી. ફોર એફ ઓફ ઝેડ ટુ બી એનાલિટિક, આપણે એનાલિટિક આપેલું છે તો આપણે સીઆર ઇક્વેશનનો યુઝ કરીએ ઇન પોલર ફોર્મ. સો યુ યુ આરની વેલ્યુ પુટ કરીએ આપણે, વી થીટાની વેલ્યુ પુટ કરીએ આપણે, તો બંને આ વેલ્યુ સરખી મળે અને ડેલ વી બાય ડેલ આર માઇનસ 1/r ડેલ વી બાય ડેલ થીટા આ બંનેની વેલ્યુ મૂકીએ તો આ બંને સરખી મળે. પણ અહીંયા આપણે 2r ઇઝ ઇક્વલ ટુ કોસ 2θ ઇઝ ઇક્વલ ટુ પી આર ઇન્ટુ કોસ પી થીટા. તો આપણે જ્યારે પીની વેલ્યુ 2 લઈએ ત્યારે બંને ઇક્વેશન આ ઇક્વેશન સેટિસ્ફાય થાય. પીની વેલ્યુ 2 લઈએ ત્યારે, સો બોથ ઇક્વેશન આર સેટિસ્ફાય ઇફ પી ઇઝ ઇક્વલ ટુ 2. સો પીની વેલ્યુ આપણે મળી 2. નાવ ધ નેક્સ્ટ
Determine the analytic function whose real or imaginary part is known. એટલે કે જ્યારે આપણને એનાલિટિક ફંક્શનનો રિયલ પાર્ટ આપેલો હોય અથવા તો ઇમેજનરી પાર્ટ આપેલો હોય, ત્યારે રિયલ આપેલો હોય તો ઇમેજનરી પાર્ટ મેળવવાનો, અને ઇમેજનરી પાર્ટ આપેલો હોય ત્યારે રિયલ પાર્ટ મેળવવાનો, અથવા તો આખું કોઈ પણ એક રિયલ પાર્ટ આપેલો હોય અને આખું એનાલિટિક ફંક્શન મેળવવું હોય ત્યારે આપણે આ મેથડ, રિયલ પાર્ટ આપેલો હોય ત્યારે ઇમેજનરી પાર્ટ મેળવવાનો, અને ઇમેજનરી પાર્ટ આપેલો હોય ત્યારે રિયલ પાર્ટ મેળવવાનો, અથવા કોઈ પણ એક પાર્ટ આપેલો હોય અને એનાલિટિક ફંક્શન મેળવવો, એના માટેની મેથડ આપણે જોઈએ. તો એના માટે લેટ યુ ફંક્શન ઓફ એક્સ વાય બી ગીવન એન્ડ વી ફંક્શન ઓફ એક્સ વાય આપણે મેળવવાનું હોય ત્યારે એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ યુ પ્લસ આયોટા વી. સિન્સ એફ ઓફ ઝેડ ઇઝ એનાલિટિક, પણ આપણે એફ ઓફ ઝેડ એનાલિટિક આપેલું હોય ત્યારે આપણે સીઆર કન્ડિશનનો યુઝ કરી શકીએ. ડેલ યુ બાય ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ વી બાય ડેલ વાય એન્ડ ડેલ યુ બાય ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ ડેલ માઇનસ ડેલ વી બાય ડેલ એક્સ. વી હેવ ડેરિવેટિવ ઓફ વી ઇઝ ઇક્વલ ટુ ડેલ વી બાય ડેલ એક્સ ઇન્ટુ ડી એક્સ પ્લસ ડેલ વી બાય ડેલ વાય ઇન્ટુ ડી વાય. હવે આમાં આપણને ગીવન છે, યુ આપેલા છે અને આપણે વી મેળવવાના છે, તો જે વેલ્યુ આપણને આપેલી છે એના ફોર્મમાં આપણે આ બંનેને લાવી નાખીએ. તો સીઆર કન્ડિશનનો યુઝ કરીએ તો ડેલ વી બાય ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ બાય ડેલ વાય મળે, અને ડેલ વી બાય ડેલ વાયનો ઉપયોગ કરીએ તો ડેલ યુ બાય ડેલ એક્સ મળે ઇન્ટુ ડી વાય. હવે આની વેલ્યુ જે આપણને ઇક્વેશન આપણે યુ આપેલા છે એનું પાર્શિયલ ડેરિવેટિવ બંને મેળવી અને આમાં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાની અને પછી એનું ઇન્ટિગ્રેશન કરવાનું. સો વી ડીવીનું ઇન્ટિગ્રેશન કરીએ તો વી ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ ડેલ યુ બાય ડેલ વાય ઇન્ટુ ડી એક્સ પ્લસ ડેલ યુ બાય ડેલ એક્સ ઇન્ટુ ડી વાય પ્લસ કોન્સ્ટન્ટ, વેર સી ઇઝ આર્બિટરી રિયલ કોન્સ્ટન્ટ. સિમિલરલી જો વી આપને આપેલું હોય તો આપણે યુ મળે, યુની વેલ્યુ મળે આપણે ઇન્ટિગ્રેશન, યુની વેલ્યુ મળે આપણે ઇન્ટિગ્રેશન ડેલ વી બાય ડેલ વાય ઇન્ટુ ડી એક્સ માઇનસ ડેલ વી બાય ડેલ એક્સ ઇન્ટુ ડી વાય પ્લસ કોન્સ્ટન્ટ, યર સી ઇઝ એન આર્બિટરી કોન્સ્ટન્ટ. સિમ્પલી આપણે જોઈએ તો આપણે યુ આપેલો છે અને વીની કિંમત આપણે મેળવવી છે, અને એફ છે એ એનાલિટિક ફંક્શન આપેલું છે આપણે. તો એનાલિટિક ફંક્શન આપેલું હોય તો આપણે સીઆર કન્ડિશનનો યુઝ કરી શકીએ. હવે આપણે મેળવશું વીની વેલ્યુ, તો આપણે પહેલાં લઈએ આપણે ડીવી. ડીવીની વેલ્યુ આપણે મૂકીએ કે ડીવી ઇઝ ઇક્વલ ટુ ડેલ વી બાય ડેલ એક્સ ઇન્ટુ ડી એક્સ પ્લસ ડેલ વી બાય ડેલ વાય ઇન્ટુ ડી વાય. હવે આપણને વીની વેલ્યુ ખબર નથી એટલે એના પાર્શિયલ ડેરિવેટિવ પણ આપની વેલ્યુ પણ આપણને ખબર નથી, એટલે એના પાર્શિયલ ડેરિવેટિવની વેલ્યુ નથી ખબર આપણને, તો આપણે સીઆર કન્ડિશનનો યુઝ કરી અને એના યુના ફોર્મમાં આપણે પાર્શિયલ ડેરિવેટિવ લઈ આવીએ. હવે આપણે ડીવી આપને મળી ગયું છે તો એનું ઇન્ટિગ્રેશન કરીએ તો આપણે વી મળી જાય અને જે આપણે મેળવવાનું હતું. સિમિલરલી જ્યારે યુ વી આપેલો હોય ત્યારે યુની વેલ્યુ પણ મેળવી શકીએ, અને યુ અને વી બંનેની વેલ્યુ મળી જાય તો આપણે એનાલિટિક ફંક્શનની વેલ્યુ મળી જાય. હવે જોઈએ બીજી મેથડ કઈ આપણે સોલ્વ કરી શકીએ બીજી મેથડથી. તો એનું નામ છે મિલને થોમ્સન મેથડ. ટુ ડિટરમાઇન ધ એનાલિટિક ફંક્શન એફ ઓફ ઝેડ, ટુ ડિટરમાઇન ધ એનાલિટિક ફંક્શન ટુ ડિટરમાઇન ધ એનાલિટિક ફંક્શન એફ ઓફ ઝેડ વેર યુ ઓર વી ઓર બોથ આર ગીવન. સોલ્યુશન આપણે લઈએ.
we have z is equal to x plus iota y, then z conjugate is equal to x minus iota y. So x ની વેલ્યુ મળે, આપણે બંનેને એડ કરીએ તો આપણે 2x મળે, અને x ની વેલ્યુ મળે હોય તો z plus z conjugate upon 2, એન્ડ y ની વેલ્યુ મળેવી હોય તો y is equal to z minus z conjugate upon 2i. Now એનર્જી ફંક્શન w is equal to f of z is equal to u of xy plus iota v of xy. હવે x અને y ની વેલ્યુ આપણે પુટ કરીએ, x ની વેલ્યુ z plus z conjugate upon 2 અને y ની વેલ્યુ z minus z conjugate upon 2. તો આપણે u અને v z plus z conjugate upon 2 અને z minus z conjugate upon 2i ના ફોર્મમાં આપણે મળી ગયું. તો અહીંયા આપણે જે ડિપેન્ડન્ટ વેરિયેબલ છે એ u અને v ડિપેન્ડન્ટ વેરિયેબલ મળ્યા, અને z અને z કોન્જ્યુગેટ ઇનડિપેન્ડન્ટ વેલ્યુ ઇનડિપેન્ડન્ટ વેરિયેબલ મળ્યા. તો હવે આપણે z કોન્જ્યુગેટ જે છે એની વેલ્યુ આપણે z મૂકીએ, દેટ ઇઝ x ની વેલ્યુ આપણે z અને y ની વેલ્યુ 0 મૂકીએ આપણે, તો આપણને f ઓફ z જે મળે એ z ના ટર્મમાં મળે. તો હવે we replace x by z and y by 0 in u x y and v x y. We have derivative of z is equal to del u by del x plus iota del v by del x. હવે આપણી પાસે u આપણે આપેલા છે, એટલે વી નથી આપેલા, તો આપણે વીને આપણે યુના ફોર્મમાં મેળવી લઈએ. સો સીઆર કન્ડિશનનો યુઝ કરીએ તો ડેલ વી બાય ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ બાય ડેલ વાય. સો એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ધીસ ઇઝ યુ એક્સ ઓફ એક્સ વાય માઇનસ આયોટા યુ વાય ઓફ એક્સ વાય. હવે એક્સની વેલ્યુ આપણે ઝેડ મૂકીએ અને વાયની વેલ્યુ 0 મૂકીએ તો યુ એક્સ ઓફ ઝેડ કોમા 0 માઇનસ આયોટા યુ વાય ઓફ ઝેડ કોમા 0. ધીસ ઇઝ બાય ધીસ મેથડ. સિમિલરલી એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ વી વાય ઓફ ઝેડ કોમા 0 પ્લસ આયોટા વી એક્સ ઓફ ઝેડ કોમા 0. ઇન્ટિગ્રેટિંગ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ, અને આપણે ઇન્ટિગ્રેશન કરીએ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ તો આપણને મળી જાય એફ ઓફ ઝેડ. આ મેથડ આપણે જ્યારે એક્ઝામ્પલ જોશું ત્યારે આપણે વધારે ખબર પડશે. તો આપણે એક્ઝામ્પલ પહેલાં પહેલી મેથડ એક એક્ઝામ્પલ લઈએ અને બંને મેથડથી આપણે સોલ્વ કરીએ. પણ આ જે પહેલી મેથડ છે એમાં આપણે ક્યારેક ઇન્ટિગ્રેશન કરવામાં અઘરું પડી જાય છે, એટલે આપણે મોસ્ટલી મેથડ ટુનો યુઝ કરીએ તો આપણે ઇઝી રહે. ડિટરમાઇન ધ એનાલિટિક ફંક્શન હુઝ રિયલ પાર્ટ ઇઝ ઈ રેઝ ટુ 2x ઇન્ટુ એક્સ કોસ 2y માઇનસ વાય સાઇન 2y. સોલ્યુશન, તો આપણે એનાલિટિક ફંક્શન આપેલ છે યુ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ યુ ઓફ એક્સ વાય પ્લસ આયોટા વી ઓફ એક્સ વાય. બી એનાલિટિક ફંક્શન વેર યુ એક્સની વેલ્યુ આપણે આપેલી છે ઈ રેસ ટુ 2x એક્સ ઇન્ટુ કોસ 2y માઇનસ વાય સાઇન 2y. હવે એનું આપણે ડેરિવેટિવ મેળવીએ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, તો આપણને મળે ડેરિવેટિવ ઓફ યુ વિથ ડેરિવેટિવ ઓફ યુ પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. તો આપણને મળે ઈ રેસ ટુ 2x ઇન્ટુ 2x ઇન્ટુ કોસ 2y માઇનસ 2y ઇન્ટુ સાઇન 2y પ્લસ કોસ 2y. અને આપણે ઇક્વેશન નંબર 1 મેળવીએ. હવે યુનું ડેરિવેટિવ મેળવીએ આપણે પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ વાય, તો આપણને ઈ મળે છે ઈ માઇનસ ઈ રેસ ટુ 2x ઇન્ટુ 2x ઇન્ટુ કોસ 2y પ્લસ સાઇન 2y પ્લસ 2y ઇન્ટુ કોસ 2y. બધાને ઇઝીલી પાર્સલ ડેરિવેટિવ મેળવતા તો આવડતું હશે, બરાબર? તો આપણે યુ અને અહીંયા જો યુ આપેલું હોય તો યુનું આપણે પાર્સલ ડેરિવેટિવ મેળવવાનું, જો વી આપેલ હોય તો વીનું આપણે પાર્શિયલ ડેરિવેટિવ મેળવવાનું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ એન્ડ વાય, અને એને ઇક્વેશન નંબર 1 અને 2 આપી દેવાના. સિન્સ
f of z is analytic અને u and v must satisfy CR equation. So CR equation del u by del x is equal to del v by del y and del u by del y is equal to minus del v by del x. તો અહીંયા જે આપણે વેલ્યુ મળી એ કઈ મળી? તો કે del u by del x ની વેલ્યુ મળી. અહીંયા જે વેલ્યુ મળી આપણને મેળવી આપણે del u by del x ની મેળવી. અને આપણે u માંથી v માં જવું છે તો એનો CR કન્ડિશન યુઝ કરીએ આપણે તો del u by del x ઇઝ ઇક્વલ ટુ del v by del y. સો નાવ del v by del y ઇઝ ઇક્વલ ટુ આપણે મળી ગયા e raised to 2x into 2x cos 2y minus 2y into sin 2y plus cos 2y. Now integrating with respect to y, keeping x as a constant, we get v is equal to e raised to 2x. એટલે આપણે મેળવવા છે del del v by del v by del del v by del sorry del v by del del v by del y હતા એને ઇન્ટિગ્રેશન કરશું આપણે મળે છે તો v, તો v ની વેલ્યુ મળે e raised to 2x into 2x into 1 by 2 અને આપણે uv રૂલ થી સોલ્વ કરશો તો u એમ નામ v નું વિકલન માઇનસ ઇન્ટિગ્રેશન ડેરિવેટિવ ઓફ યુ ઇન્ટુ ઇન્ટિગ્રેશન ઓફ વી ઇન્ટુ ડી એક્સ પ્લસ કોન્સ્ટન્ટ આવશે. સો અહીં આપણે સોલ્વ કરીએ તો ઈ રેસ્ટ ટુ એક્સ ઇન્ટુ 1/2 સાઇન 2y માઇનસ 2y ઇન્ટુ માઇનસ કોસ 2y અપોન 2 માઇનસ 2 ઇન્ટુ માઇનસ સાઇન 2y અપોન 4 પ્લસ સાઇન 2y બાય 2 પ્લસ કોન્સ્ટન્ટ. અને કોન્સ્ટન્ટ આપણે કેવા ફોર્મમાં લેવાના છીએ? એક્સના ફોર્મમાં. સો ફાઈ ઓફ એક્સ એન્ડ ફાઈ ઓફ એક્સ ઇઝ આર્બિટરી ફંક્શન ઓફ એક્સ. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું આપણે કોન્સ્ટન્ટ લઈ લઈએ છીએ પણ એ કેવા લેવાના છે? આર્બિટરી ફંક્શન ઓફ એક્સ. અને સિમ્પ્લિફાય કરીએ તો વીની વેલ્યુ મળી આપણને અહીંયા ઈ રેસ્ટ ટુ એક્સ ઇન્ટુ એક્સ સાઇન 2y પ્લસ વાય કોસ 2y પ્લસ ફાઈ ઓફ એક્સ and phi of x is arbitrary function of x. From equation number 3, del v by del x is equal to 2 into e raised to 2x into 3 માં હવે v નું x ની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ મેળવે તો e raised to 2x into x sin 2y plus y into cos 2y plus e raised to 2x. એટલે કે અહીંયા પહેલા આ ટર્મને એમ નામ રહેવા દીધીશ અને e raised to 2x નું વિકલન કર્યું e raised to 2x અને 2x નું 2 પ્લસ e raised to 2x ને એમ નામ રહેવા દીધું અને આ ટર્મનું ડેરિવેટિવ કર્યું તો કે x નું 1 sin 2y પ્લસ આ ટર્મ માં એક્સ નથી એટલે એનું 0 થઈ જશે પ્લસ ફાઈ ડેશ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ 2x ઇન્ટુ 2x સાઇન 2y પ્લસ સાઇન 2y પ્લસ 2y ઇન્ટુ કોસ 2y પ્લસ ફાઈ ડેશ ઓફ એક્સ. બટ સીઆર કન્ડિશનનો યુઝ કરીએ ડેલ વી બાય ડેલ એક્સ
इज इक्वल टू माइनस डेल यू बाय डेल वाई इज इक्वल टू अपने आनी वेल्यू अपने मळे छे आप आनी वेल्यू अपने मेळवी के इक्वेशन नंबर टू में के माइनस ई रेज टू टू एक्स इंटू टू एक्स कॉस टू वाई प्लस साइन टू वाई प्लस टू वाई इंटू कॉस टू वाई सो माइनस माइनस प्लस थी जैसे सो दिस इज प्लस टर्म फ्रॉम इक्वेशन नंबर टू सो अपन फाइव डेश ऑफ एक्स की वेल्यू मैसे जीरो कम्पेर करिए तो कम्पेर करिए इंटीग्रेशन करिए फाइ ऑफ एक्स इज इक्वल टू कॉन्स्टंट दिस इज आर्बिट्री कॉन्स्टंट फ्रॉम इक्वेशन नंबर थ्री वी इज इक्वल टू इक्वेशन नंबर थ्री में आम फाइ ऑफ एक्स की वेल्यू फाइ ऑफ एक्स की वेल्यू अपने सी मूकी दी है सो वी इज इक्वल टू ई रेस टू टू एक्स इंटू एक्स साइन टू वाई प्लस वाई कॉस टू वाई प्लस सी हवे अपने अहीं मिली गया वी नी वेल्यू सो यू प्लस आयोटा वी इज इक्वल टू एफ ऑफ जेड यू नी वेल्यू और वी नी वेल्यू पुट करिए ई रेस टू एक्स बने में कॉमन लीए तो ई रेस टू टू एक्स साइन टू वाई में एक्स प्लस आयोटा वाई कॉमन आवशे प्लस साइन टू वाई एक्स प्लस आयोटा वाई अने कॉस टू वाई नी साथे आवशे एक्स प्लस आयोटा वाई सो बन्ने मां एक्स प्लस आयोटा वाई छे एटले एक्स प्लस आयोटा वाई कॉमन लईए तो कॉस टू वाई प्लस आयोटा साइन टू वाई बट कॉस थीटा प्लस आयोटा साइन थीटा cos theta plus iota sin theta is equal to e raised to I theta. cos theta plus iota sin theta is equal to e raised to theta, e raised to I theta. So I into 2y, theta 2y is here. So z, this is equal, x plus iota y is equal to z, e raised to 2x into e raised to iota 2y. So e raised to 2x plus iota 2y અને 2 કોમન લઈએ તો 2 ઇન્ટુ એક્સ પ્લસ એટા વાય ધીસ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ એટા વાય ઇઝ ઇક્વલ ટુ ઝેડ સો એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન્ટુ ઈ રેસ ટુ ટુ ઝેડ પ્લસ સી ડેશ નાવ વી સોલ્વ ધીસ ઇક્વેશન ધીસ પ્રોબ્લમ બાય સેકન્ડ મેથડ ટુ સોલ્વ ધી પ્રોબ્લમ હિયર of z is equal to u plus iota v where u is equal to e raised to 2x into x cos 2y minus y sin 2y real part of the function આપને આપેલો છે હવે solution માં f dash of z is equal to del u by del x plus iota del v by del x અહીં આપણે ફંક્શન જે રિયલ પાર્ટ આપેલ u આપેલો છે આપણે v ફાઇન્ડ કરવાનો છે બરાબર તો u ને જે डेरिवेटिव ऑफ फंक्शन से एने आखाने यूना फॉर्म में लाई दी तो डेल वी बाय डेल एक्स इज इक्वल टू माइनस डेल यू बाय डेल वाई बाय सी आर इक्वेशन यूजिंग सी आर इक्वेशन यू एक्स इज इक्वल टू माइनस सॉरी यू वाई इज इक्वल टू माइनस वी एक्स अँ वी एक्स आपेला है तो अपने माइनस यू वाई हवे यू एक्स अने यू वाई यू ना पार्शियल डेरिवेटिव विथ रिस्पेक्ट टू एक्स एंड विथ रिस्पेक्ट टू वाई बने नी वेल्यू पुट करी आपणे तो आपने मळे ई रेस टू टू एक्स इंटू टू एक्स इंटू कॉस टू वाई माइनस टू वाई इंटू साइन टू वाई प्लस कॉस टू वाई प्लस आयोटा ई रेस टू टू एक्स इंटू टू एक्स साइन टू वाई प्लस साइन टू वाई प्लस टू एक्स कॉस टू वाई हवे ज्यां એક્સની વેલ્યુ જે છે ત્યાં આપણે રિપ્લેસ કરીએ ઝેડ બાય મિલને થોમ્સન મેથડથી એન્ડ વાયને વેલ્યુ છે ત્યાં આપણે રિપ્લેસ કરીએ ઝીરો સો એફ ડેશ ઓફ ઝેડ આપણને મળે ઈ રેસ ટુ ટુ ઝેડ ઇન્ટુ ટુ ઝેડ ઇન્ટુ કોસ ટુ વાય વાયની વેલ્યુ ઝીરો માઇનસ ઝીરો પ્લસ કોસ ઝીરો એટલે મીન્સ કે જ્યાં વાયની વેલ્યુ હતી ત્યાં બધી ઝીરો પુટ કરીએ તો આખો ટર્મ ઝીરો થઈ જશે
कॉस 0 થશે, કોસ 0 ની વેલ્યુ 1 થશે, અને બાકીનો રીમે આ ટર્મ જ આખું છે બરાબર, એમાં કોસ 0 મૂકશું તો સાઇન 0 0 થઈ જશે, સાઇન 0 0 થઈ જશે, અહીંયા 0 ઇન્ટુ મલ્ટીપલમાં આવશે એટલે 0 થઈ જશે, એટલે ઇમેજનરી પાર્ટ આખો 0 થઈ જશે. સો e રેસ્ટ ટુ 2z ઇન્ટુ 2z કોસ 0 1 માઇનસ 0 પ્લસ કોસ 0 1, તો આપણે મળ્યા ઈ રેસ ટુ 2z ઇન્ટુ 2z પ્લસ 1, અને આખો પાર્ટ થઈ ગયો આખો 0, એટલે એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ 2z ઇન્ટુ 2z પ્લસ 1. એટલે આપણે મળ્યો અહીંયા ડેરિવેટિવ ઓફ એફ, ડેરિવેટિવ ઓફ ફંક્શન મળ્યો આપણે. હવે ઇન્ટિગ્રેશન કરીએ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ, તો આપણે મળે એફ ઓફ ઝેડ. સો યુ એમ નમ વીનું યુ, અને યુ કહીએ અને વી કહીએ, તો 2z પ્લસ 1 ઇન્ટુ ઈ રેસ ટુ 2z અપોન 2 ઇન્ટિગ્રેશન કરીએ તો માઇનસ 2z પ્લસ 1 નું ડેરિવેટિવ, 2z નું ડેરિવેટિવ 2 ઇન્ટુ ઇન્ટિગ્રેશન ઓફ ઈ રેસ્ટ 2z નું ઈ રેસ્ટ 2z બાય 2 એન્ડ પ્લસ કોન્સ્ટન્ટ. હવે આને મલ્ટીપ્લાય કરીએ તો 2 કેન્સલ થઈ જશે, ઝેડ ઇન્ટુ ઈ રેસ્ટ 2z પ્લસ 2 કેન ઈ રેસ્ટ ટુ 2z અપોન 2 માઇનસ ઈ રેસ્ટ 2z બાય 2 પ્લસ કોન્સ્ટન્ટ, અને આ બંને કેન્સલ આઉટ થઈ જશે. સો એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન્ટુ ઈ રેસ્ટ 2z પ્લસ કોન્સ્ટન્ટ. નાવ સેકન્ડ એક્ઝામ્પલ, ડિટરમાઇન ધ એનાલિટિક ફંક્શન હુઝ ઇમેજનરી પાર્ટ ઇઝ ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ એક્સ કોસ વાય માઇનસ વાય સાઇન વાય. સોલ્યુશન, લેટ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ યુ પ્લસ આયોટા વી બી એન એનાલિટિક ફંક્શન વેર વી ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ એક્સ કોસ વાય માઇનસ વાય સાઇન વાય. હવે એનું પાર્શિયલ ડેરિવેટિવ મેળવીએ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, તો આપણે મળે ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ એક્સ કોસ વાય માઇનસ વાય સાઇન વાય પ્લસ કોસ વાય, અને એનું ડેરિવેટિવ મેળવીએ વિથ રિસ્પેક્ટ ટુ વાય પાર્શિયલી ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ માઇનસ એક્સ સાઇન વાય માઇનસ વાય કોસ વાય માઇનસ સાઇન વાય. ડેરિવેટિવ ઓફ એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ બાય ડેલ એક્સ પ્લસ માઇન પ્લસ આયોટા ડેલ વી બાય ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા આપણે ઇમેજની પાર્ટ આપેલો છે, વી આપેલો છે, તો આપણે ડેલ યુ બાય ડેલ એક્સને સીયર કન્ડિશન યુઝ કરીને એની વેલ્યુ મૂકશું, ડેલ વી બાય ડેલ વાય. સો બંનેની વેલ્યુ પુટ કરીએ આપણે તો ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ માઇનસ એક્સ સાઇન વાય માઇનસ વાય ઇન્ટુ કોસ વાય માઇનસ સાઇન વાય પ્લસ આયોટા ઈ રેસ ટુ એક્સ એક્સ કોસ વાય માઇનસ વાય સાઇન વાય પ્લસ કોસ વાય. હવે રિપ્લેસ કરીએ, એક્સની જગ્યાએ ઝેડ પુટ કરીએ અને વાયની જગ્યાએ 0 પુટ કરીએ ઓન ધી રાઇટ હેન્ડ સાઈડ, તો વી ગેટ ઇઝ ઇક્વલ ટુ આઈ ઇન્ટુ ઈ રેસ ટુ ઝેડ ઇન્ટુ ઝેડ પ્લસ 1. સો એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ આઈ ઇન્ટુ, હવે આપણે મળ્યું અહીંયા એફ ડેશ ઓફ ઝેડ, તો એનું ઇન્ટિગ્રેશન કરીએ, ઇન્ટિગ્રેશન કરીએ તો આપણે મળે એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ આઈ ઇન્ટુ ઇન્ટિગ્રેશન ઈ રેસ ટુ ઝેડ ઝેડ પ્લસ 1 ઇન્ટુ ડી ઝેડ પ્લસ કોન્સ્ટન્ટ. સો ઝેડ પ્લસ 1 એઝ ઇટ ઇઝ ઇન્ટુ ઈ રેસ ટુ ઝેડનું ઇન્ટિગ્રેશન ઈ રેસ ટુ ઝેડ માઇનસ ડેરિવેટિવ ઓફ ઝેડ પ્લસ 1 ઇન્ટુ ઇન્ટિગ્રેશન ઓફ ઈ રેસ ટુ ઝેડનું ઈ રેસ ટુ ઝેડ પ્લસ કોન્સ્ટન્ટ. સો આઈ ઇન્ટુ ઈ રેસ ટુ ઝેડ ઇન્ટુ ઝેડ પ્લસ 1 માઇનસ 1, સો માઇનસ 1 પ્લસ 1 કેન્સલ, તો આઈ ઇન્ટુ ઝેડ ઈ રેસ ટુ ઝેડ પ્લસ કોન્સ્ટન્ટ. કમ્પ્લીટ ધી એક્ઝામ્પલ.